કૌશલ્યાજીનો એક નિયમ હતો કે શ્રી રંગ પ્રભુની સેવા કરતા એની પૂજા ન કરે, ભોગ ન ધરે ત્યાં સુધી પાણી પીતા નહીં, ભગવાનની પૂજા કરે છે. એક દી કૌશલ્યાએ રામને નવડાવ્યા. રામ જાગતા હોય ને, બાળક જાગે તો સેવા કરવા દે નહીં, એને ઊંઘાડવા માટે નવરાવ્યા. સ્નાન કરાવીને દૂધ પાયું, પછી પારણીયામાં પોઢાડ્યા. રામ સૂઈ ગયા. કૌશલ્યાએ શ્રી રંગ ભગવાનને ભોગ ધરી અને જ્યારે ટેરો ખોલવા આવ્યા પડદો, શ્રી રંગ ભગવાન ઉભેલા અને શ્રી રામ ખાય છે. એમને થયું આ રામને તો મેં સુવાડ્યા છે, પારણીયું ઉપર છે, રામ નીચે ઉતર્યા નથી. દોડતા જ્યાં રામ ઊંઘતા હતા ત્યાં ગયા ને તો જોયું રામ ઊંઘે છે, રામ નીચે ઉતર્યા નથી. પાછા સેવામાં આવ્યા તો રામને જમતા જોયા. ઈહા ઉહા દુબાલક દેખા મતિ બ્રહ્મ મોરકી આન વિશેષા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. અહીં અને ત્યાં બે બાળક, મારી મતિ ભ્રમિત થઈ છે. વિચાર કરે આ બે માંથી અસલી રામ કોણ. કૌશલ્યાએ પોતાનું વિરાટ રૂપ જોયું રામનું. દેખરાવા માતહી નિજ અદભુત રૂપ અખંડ, રોમ રોમ પ્રતિ લાગે કોટી કોટી બ્રહ્માંડ. અગ્નિ તરવી શશી શિવ ચતુરાનન, બહુગીરી સરિત સિંધુ મય કાનન. શ્રી રામને જમતા તો જોયા પણ એને આમ અડે ને, મોઢું ખોલ્યું એ તો સૂર્ય ચંદ્ર અગ્નિ તરવી શશી શિવ ચતુરાનન, શિવ અને બ્રહ્મા, સમુદ્રો બ્રહ્માંડો જોયા, વિરાટ રૂપ દર્શન થયા, અંદર બ્રહ્માંડના દર્શન. ભગવાને કહ્યું માં આ જગત મારું સ્વરૂપ છે. રામે માતાને બોધ કર્યો. કૌશલ્યાએ રામને વિનંતી કરી કે આજે બધું આ દેખાડ્યું, કૃપા કરી અને ફરી ન દેખાડતો. એ રામ મારું વાત્સલ્ય ખતમ થઈ જશે, માતૃપ્રેમ ચાલ્યો જશે, મને પુત્રનું સુખ નહીં મળે, મારે ઈશ્વર ભાવ નહીં જોઈએ, મારે તો પુત્ર સુખ જોઈએ છે. રામે કહ્યું માં ફરી નહીં બતાવું, પણ તમે આ વાત કોઈને કહેશો નહીં. ભગવાન શિવ અયોધ્યામાં ફરે છે પણ રામ દર્શનનો મેળ ખાતો નથી, કારણ કે મહેલમાં જવું કેમ, પોતે તો માત્ર બ્રાહ્મણ બનીને એક જ્યોતિષી બનીને આવ્યા છે અને મહેલમાં તો કાંઈ જલ્દી જવા દે નહીં. કાકભૂષણજીને કીધું કે આની યુક્તિ શું કરીએ. કાકભૂષણજી કે મને આવડે તો બોલને જલ્દી, આપણે છે ને અયોધ્યાના મહેલની શેરીમાં જ્યોતિષ કાર્યાલય ખોલો, શિવ જ્યોતિષ કાર્યાલય, અને જ્યોતિષમાં બધાને, એ નાસ્તિક હોય ને આપણે મોઢે ભલે વાતો કરતો હોય, આપણે એમાં કાંઈ ઇન્ટરેસ્ટ નહીં ફાળવાને કરતો હોય, પણ અંદરથી ખરેખર રસ હોય, જે બહુ ના પાડે ને કે મને આમાં કાંઈ રસ, એ તો બહુ રસ ધરાવતો. આ તો શિવ જ્યોતિષ કાર્યાલય વાંચ્યું. પેલા અનુચર હોય નોકરો હોય એમ કૌશલ્યા માતા સુધી વાત પહોંચી. કૌશલ્યા માતા એક નોકરને કે
જ્યોતિષ કાર્યાલય ખુલ્લું છે તો આપણા આ બાળકો નાના છે અને એ સારા જ્યોતિષી હોય ને તો એને અહીં લઈ આવો ને, આપણે જોશ જોવડાવીએ. ન કરો તો ગયા દાદાને પ્રણામ કરીને કીધું કે મહારાજ પ્રણામ, અમારા માતા કૌશલ્યા આપણને મહેલમાં બોલાવે છે. શિવજી ઘડીક તો આમ દેખાવ કરે ને, શું એને કંઈ કામ છે? અરે મહારાજ તમે જ્યોતિષી છો, અમારે ત્યાં ચાર બાળકો મહારાજને પ્રગટ્યા છે, એનો જોશ જોવડાવવાનો છે, તો ઊભા રહો. હું થોડા બરાબર જૂના પંચાંગો અમારા જ્યોતિષના પુસ્તકો લઈ લઉં અને મને થોડો સમય આપો તો, કે બોલાવે છે તમારો સમય. કૌશલ્યા માતાનો હુકમ છે, ટાઈમે આવવું જોઈએ. પહેલાં ઉદાહરણ નથી જતા, એક એડવોકેટ, એક ભાઈ આવ્યો એને ત્યાં મળવા. એટલે એને એમ કે આ તો મોટો અસીલ આવ્યો છે. એણે ફોનનું રિસીવર હાથમાં લીધું, લેન્ડલાઈન હતી ને પહેલાં, જુદી જુદી વાતો કરવા માંડ્યો, કલમો બતાડવા માંડ્યો ને ઓલા ઉપર પ્રભાવ પાડવા. અને પછી પાછો ઉતાવળો થઈને કે ભાઈ તમે શું પધાર્યા છો? મારે જો ફોન ઉપર ફોન આવે છે એટલે જલ્દી જવું પડે એમ છે. આપની હાજરીમાં જ મેં હમણાં વાત કરીને તો બોલો, પણ મારે બીજું કાંઈ તમારું વકીલાતનું કામ નથી. તો કેમ? એ કે હું આ રિસીવર જોડવા આવ્યો, તમે ફોનમાં વાત કોને કરો? હું તો રિસીવર જોડવા આવ્યો. એમ શંકર ભગવાને યુક્તિ કરી, હું પુસ્તકો લઈ લઉં, ટાઈમ આપું. પહેલાં કીધું ભાઈ ટાઈમની જરૂર નથી, તમે માં બોલાવે છે ચાલો. પહેલાં પીઠ ફેરવી એટલે તરત જ શિવજી કાકભૂષણજીને કહે તારી યુક્તિ સફળ થઈ, જલ્દી જલ્દી ચાલ. કાકભૂષણજી નારી વળી એ પુસ્તકો બધા ઉપડાવ્યા, શિવજી આગળ આમ ગણતા જાય, ધન મકર કુંભ મીન મેષ વર્ષભ આ બધી તિથિઓ. મહેલમાં પહોંચ્યા, પ્રણામ કર્યા કૌશલ્યા માતાના ગોદમાં રહેલા રામને. કૌશલ્યા માતા કહ્યું મહારાજ મારા બાળકના જોશ જોવો ને. શિવજી કે ગોદમાં આપો ખોળામાં, ત્યાં જોઈ લો. શિવજીએ પહેલાં ચરણ જોયા, કારણ કે ચરણ સ્પર્શ કરે પહેલાં. ચરણ જોયા ને ગાલે અડાડે ને અહીં ચાતીએ ને હાથે ને બધે, કે મહારાજ આ શું કરો છો? જલ્દીથી તમે રામની હસ્તરેખા બતાવો ને. માં હું એ જ કરું છું, પણ મને આના ચરણની રેખાઓ અને મારી નસો બે એક થાય ને તો જલ્દી જવાબ મળે. થોડી વાર થઈને બોલ્યા, માં આ તમારો રામ તો મોટો પંડિત થશે. માં તો ખુશ થઈ ગયા. રામના ચરિત્રથી દશરથ મહારાજની કીર્તિ વધશે. અને પછી દરેક માતાની ઈચ્છા હોય એવું બોલ્યા શિવજી, કે આ જનકપુરમાં જશે ત્યાં શિવધનુષ તોડશે, જાનકીજી શ્રી રામને વરમાળા આરોપશે, જનકના પુત્રી તમારા પુત્ર વધુ થશે એવું આમ દેખાય છે. કૌશલ્યા માતા તો બહુ આનંદમાં આવી ગયા, ખુશ. એને થયું જનક જેવો રાજા અમારો વેવાય તો અમારા જેવું ભાગ્યશાળી કોણ? શિવજીને માતાજીએ બધા આભૂષણો ઉતારી દીધા ઘરેણા. લો મહારાજ આના બદલામાં પેરામણી તમે.
કાકભૂષણજી ઈશારો કર્યો હવે બંધ કરજો, હવે આગળનું બોલતા નહીં. શિવજીને ઈશારો થઈ ગયો. એણે વિચાર્યું કે લગ્ન પછીનું ભવિષ્ય જો કહીશ ને તો આ માં દાગીના પાછા લઈ લે છે. એટલે શિવજીએ શું કીધું કે માં આવું વધારે કાંઈ કહેવા જેવું નથી, હું રામના લગ્ન પછી ફરી પાછો આવીશ. અત્યારે આટલું જોતીશ બસ, આમ રામને પ્રણામ કરીને રવાના રામ દર્શન માટે. બસ બંધવ બાલ રૂપ સોહી રામ સબ સ્વીતિ સુલભ જ પતજી સુનામુ. બંધવ બાલ રૂપ સોહી રામ સબ સ્વીતિ સુલભ જ પતજી સુનામુ. મંગલ ભવન મંગલ હારી રવહુ સુદશરથ અજીર વિહારી. બંધવ બાલ રૂપ સોહી રામો સબ સ્વીતિ સુલભ જ પતજી સુનામો. શિવજી બાલ રામને વંદન કરે, હે પ્રભુ આપના ચરણમાં સર્વ સિદ્ધિઓ છે, આપનું સુમિરન હું ચૂકું નહીં એટલી કૃપા કરજો. શિવજી આમ કે મંગલ ભવન અમંગલ હારી ઉમા સહિત જઈ જપત પુરારી. પાર્વતી સહિત ભગવાન શિવ જેનું ધ્યાન ધરે એ રામ મોટા થયા, પરંતુ એનો નિયમ કેવો તો રામ છે, એક એક કદમમાં મર્યાદા. પ્રાતઃ કાલ ઉઠી કે રઘુનાથા માત પિતા ગુરુ ના વહી માથા. સવારમાં ઉઠીને માતા પિતા અને ગુરુને વંદન કરે. આપણો બિન સાંપ્રદાયિક દેશ બાકી પ્રાર્થનામાં આ હોય ને ચોપાયું. ઘણો પ્રયત્ન મેં કર્યો પણ ભાવનગર જિલ્લા શું પૂરતું રહ્યું થોડું. પ્રાતઃ કાલ ઉઠી કે રઘુનાથા માત પિતા ગુરુ ના વહી માથા. સવારમાં ઉઠીને માત પિતાને વંદન, એ વંદન ન કરે તો કાંઈ નહીં, પરેશાન ન કરે ને તોય ગણું. જોકે અત્યારે માતાઓ સાવધાન થઈ અને શિક્ષણ માટે થઈ અને બાળકની દિશા બહુ સવાગે ઉઠીને કાં ટ્યુશન હોય ને કાં વર્ગ હોય સાંજના છ સુધી પહેલાં તો એક નિશાળ કેળવી ને માતાઓને ખબર ન હોય. નિશાળ બોલાવ જાય ને અમે કઈ કયા ધોરણમાં છે એ કહી તમને ખબર હોય અમને થોડી. એને બદલે અત્યારે માતાઓ એ બાળકને લેવા પણ જાય મૂકવા જાય. શિક્ષણની ભૂખ સારી વસ્તુ છે પણ સંસ્કાર વિનાની વિદ્યા અને સંપત્તિ એ વિપત્તિ લાવે છે. વિજ્ઞાનની સગવડો પણ સંસ્કાર વિના સંતવાશે નહીં. એટલા માટે જ આવી કથાઓ દ્વારા અન્ય પ્રસંગો દ્વારા પ્રયત્નો હોય છે જેટલાને લાગે એટલાને. રામ સવારમાં ઉઠીને પ્રાતઃ કાલ ઉઠી કે રઘુનાથા માત પિતા ગુરુ ના વહી માથા. ગુરુ ગ્રહ ગયું પઠન રઘુરાઈ અલ્પકાલ સબ વિદ્યા પાઈ. વિદ્યા વિનયની પુન ગુણ શીલા ખેલ હિ ખેલ સકલ રૂપ લીલા. વિદ્યા વિનય નિપુણ ગુણ શીલા. વિદ્યા છે ને એ નિપુણતા. અહીંયા શિક્ષક ભાઈઓ ઘણા બેઠા, એમાં બે આગળ બેઠા. એની એની સ્કૂલમાં મારો પરિચય થયો ત્યારની હનુમાન ચાલીસા શનિવાર. મારા દીક્ષિત સાહેબ સંચાલન કરીએ મલયભાઈ. તો શિક્ષકો પણ જે વાત સમજી શકે છે એણે એના પ્રયત્નો ચાલુ છે.
પણ દરેકનો સહકાર મળે ત્યારે સરકાર સુધીનો સહકાર, તો વિદ્યાર્થીઓમાં આજે પ્રાર્થનાઓ શુષ્ક બને, યંત્રવત બને. વિદ્યા શું શું આપે, વિદ્યામાં કેટલો સમૃદ્ધિ છે. વિદ્યાથી વિદ્યા વિનયન શોભતે, વિદ્યા સા વિમુક્ત, વિદ્યા મુક્તિ અપાવે. મુક્તિ એટલે જીવન, સ્વતંત્ર જીવન જીવી શકે એવી શક્તિ શિક્ષણથી પ્રાપ્ત થાય. પણ એ વેડફાવી ન જોઈએ. શિક્ષણથી જે શક્તિ પ્રાપ્ત થઈ છે એ વેડફાય નહીં. એટલા માટે સાથે સંસ્કારના મેળવણની જરૂર છે. આજે વિદ્યાથી વિવેક મળે છે. આવો અંબાશંકર દાદા, વિદ્યાથી વિવેક મળે, વિદ્યાથી સદગુણ, નિપુણતા આવે, કુશળતા, કયું કામ કેમ કરવું, જીવનમાં વ્યવહારના કાર્યોમાં નિપુણતા આવે. વિદ્યાથી વિવેક, નિપુણતા, સદગુણ, શિક્ષણથી, કેળવણીથી આવે. નાનાભાઈ ભટ્ટ એને કેળવણી શબ્દ સાથે ઘડતર અને ભણતર, પણ આ દેશમાં એક મેકેલો કરીને શિક્ષણવિદ આવેલો, એમણે ભારત દેશના લોકો શિક્ષણ મેળવ્યા છતાં સાચી વિદ્યાથી વંચિત કેમ રહે, માટે મેકોલોની શિક્ષણ પદ્ધતિ આવીને એણે આપણી ભારતની સંસ્કૃતિની જે કેળવણી છે એનો લોપ કરાવી દીધો. મેકોલોની શિક્ષણ પદ્ધતિ એ ગુરુકુળો હતા, કેવા સુંદર. સવારે ઉઠીને આચાર્યથી લઈ અને દરેક ગુરુજનો અને વિદ્યાર્થીઓ એ આશ્રમ ગુરુકુળ સાફ કરતા હોય, પ્રાર્થનાઓ બોલાતી હોય, સુંદર સુવિચારો અને પ્રસંગો દ્વારા બાળકોનું ઘડતર થતું હોય. નાના ભાઈએ ઘડતર અને ભણતર બે શબ્દોવાળું એક પુસ્તક લખ્યું છે. અને એ કેવો શક્તિશાળી પુરુષ. દક્ષિણામૂર્તિ આંબલા જ્યારે એને કરવું હતું ત્યારે ભાવનગર મહારાજાને મળવા ગયા. મહારાજા ઊભા થયા કે નાના ભાઈ, તમે જે મારા રાજમાં રહી અને કેળવણીનું કાર્ય કરો છો ને, એ મારા માટે તમારી વ્યક્તિઓનું ગૌરવ છે. બોલો, શું મારું કામ સેવા? કે બાપુ, જમીન જોઈએ છે. તમે કહો ત્યાં જમીન આપું, લઈ લો. એ કે એમ નહીં, એની શક્તિ જોજો, નિર્ભયતા, પણ વિવેક હો નિર્ભયતામાં. નિર્ભયતા એટલે વાકછટામાં ખોટું, એણે સેલબટાવું પણ ન કર્યું. મહારાજાને કહ્યું, બાપુ મારે જમીન જોઈએ છે પણ દાનમાં નહીં. નાના ભાઈ, પણ તમે આવું મોટું કામ કરતા હો અને હું એમાં ઓછો ઊણો ઉતરું ને, તમારે જોઈ ત્યાં જમીન માગી લો, નહીં પૈસા લો તો હું જમીન લઉં, ટોકન રૂપે પણ પૈસા લો. અને પછી હસતા હસતા એમ કહી દીધું કે તમારા બાપુઓનું કાંઈ નક્કી નહીં, પાછું ક્યારે લઈ લો, એટલે તમે પૈસા લો, મને કાયદેસર કરી દો. અને ત્યારે નાના ભાઈને કૃષ્ણકુમારસિંહજી બાપુએ કહ્યું હતું, ચાલો ટોકન 5,000 રૂપિયામાં આ ગ્રામ દક્ષિણામૂર્તિ આંબલાની જમીન લીધી છે. અંબાશંકર ખબર છે, કદાચ વાત સાંભળી હોય તો 5,000 રૂપિયા અત્યારે ગ્રામ દક્ષિણામૂર્તિ. અને ગ્રામ દક્ષિણામૂર્તિ મારે યાદ એટલે કરવું પડે, ભગવાન દક્ષિણામૂર્તિ નામ શિવનું છે. હમણાં બંધવ બાળ રૂપસોય રામુ, શિવજીને એમ થયું કે હું રામ જેવો બાળક ક્યારે બનું. વ્યાસપીઠે ત્યાં ને એમને પ્રવાહ ચાલુ રહે, શું બોલવું અમને ખબર ન હોય. શિવજીને થયું કે હું બાળક આની જેવો બનું, તો એટલે નાગના ઘરેણાને બધું કાઢી નાખ્યું અને રામ જેવા બાળક બનવા માટે શિવજી બેઠા. અને શંકરાચાર્યને સ્વપ્નમાં સ્વરૂપ દેખાણું, એટલે શંકરાચાર્ય મહારાજે દક્ષિણામૂર્તિ સ્તોત્ર રચ્યું છે. દક્ષિણામૂર્તિ શિવજીનું બાળ સ્વરૂપ છે અને એ દક્ષિણામૂર્તિ
નામ આપણા ભાવનગરમાં બે જગ્યાએ છે, ભાવનગર અને ગ્રામ દક્ષિણામૂર્તિ આંબલા. પણ શિવનું નામ છે, શિવ બાળક રામનું સ્મરણ કરતાં કરતાં પોતે બાળક બન્યા. હું બાળક બનું તો અને બાળક સ્વરૂપ એવું છે ને ભાઈ કે નક્કી નહીં હું એ બાળક. ઘણા બાળકોને કહેતા તમે ઘોડો થાવ દાદા તો હું ઉપર બેસું, એ ઘોડો કરી દે. કારણ કે નિખાલસતા છે, પવિત્રતા છે એનામાં, નિસ્વાર્થપણું છે. આજે રામ એને વિદ્યા શું ભણવાની હોય, જેના શ્વાસમાંથી વેદો પ્રગટે. રામ વશિષ્ઠ મહારાજના આશ્રમમાં રહીને ભણે, વંદન કરે અને વશિષ્ઠજી એમને બોધ આપ્યો તો રામને સમાધિ લાગી. વશિષ્ઠ મુંજાણા એ કે રામ તમે કંઈ ધ્યાન કરવા નથી ધરતી પર અવતર્યા, ઉઠો, એ વૈરાગ અંદર રાખવાનો છે, બાકી બહાર વ્યવહારના કામો માટે આવ્યા છો, ધર્મના સ્થાપન માટે આવ્યા છો, એ રામ જાગો. એને જગાડ્યા મસ્ત. રામે લીધો અવતાર ભાર ભૂમિ નો હરવા, રામે લીધો અવતાર ભાર ભૂમિ નો હરવા, રામે લીધો અવતાર ભાર ભૂમિ નો હરવા, ભાર ભૂમિ નો હરવા ને કામ ઉત્તમ કરવા, ભાર ભૂમિ નો હરવા ને કામ ઉત્તમ કરવા, રામે લીધો અવતાર ભાર ભૂમિ નો હરવા, રામે લીધો અવતાર ભાર ભૂમિ નો હરવા. રામને જગાડ્યા, ગુરુ વિના તો જીવનને કોણ આગળ લઈ જાય? સદગુરુ જીવનને આગળ લઈ જાય એ શાસ્ત્રોની આજ્ઞા છે. આજે રામ સરળ જીવન ધીરે ધીરે મોટા થયા. વિશ્વામિત્રજીને ખબર પડી કે રામ લખન પધાર્યા છે ધરતી પર. રામ વનમાં જતા હતા ને ત્યારે સુમિત્રા માતા હે લક્ષ્મણને બોલાવીને કીધું, ભાઈ રામની સાથે વનમાં જા, રામ તારા માટે વનમાં જાય છે, આવું બોલ્યા છે માં. એક રામાયણમાં ઉલ્લેખ છે અને પંડિત રામકિંકર ઉપાધ્યાય, અને રામ તારા માટે, માં મારા માટે. હા, લક્ષ્મણ કોણ હતા? શેષનો અવતાર, શેષ નારાયણ ઉપર ધરતી છે અને ધરતી પર પાપનો ભાર વધ્યો છે, એ પાપનો ભાર દૂર કરવા માટે ભગવાન વનમાં જાય છે. તું જા રે, આ લક્ષ્મણને માં સુમિત્રા મોકલ. બીજું, જ્યારે રામ લક્ષ્મણ રામ રાવણ સાથે યુદ્ધમાં હતા ને, અને લક્ષ્મણને મૂર્છા આવી, એ કથા લાય સંજીવને લખનજી આવે, શ્રી રઘુવીર હર ખીવર લાયે, હનુમાનજી સંજીવલી લઈને જાય, એમાં ભરતને થયું કે કોઈ રાવણનો દૂત હશે ને રામ રાવણના યુદ્ધમાં, રામને પરેશાન કરવા લઈ જાય જાય છે, બાણ મારીને હનુમાનને પાડ્યા હેઠા, જય શ્રી રામ કહે. એટલે ભરત દોડીને ગયા, ક્ષમા માગી, પણ હનુમાનને એમ કહ્યું કે હનુમાન તમે અયોધ્યામાં પાછા આવો ને ત્યારે તમારે કાંઈ ગોતવું નહીં, એકવાર તમે અયોધ્યામાં જતા જાઓ, બહુ મોડું નહીં થાય. કે પણ સૂર્યોદય પહેલાં મારે પહોંચવાનું છે. કાંઈ વાંધો નહીં હનુમાન, કે સૂર્યને હું ગળી જઈશ, પણ તમારી આજ્ઞાનું ઉલ્લંઘન. હનુમાન જાય છે, કૌશલ્યા માતાને વાત કરી, રડવા માંડ્યા કે લક્ષ્મણ મૂર્છામાં આવ્યા. કઈ કઈ કૌશલ્યા, વશિષ્ઠ મહારાજ એની આંખમાં આંસુ, પણ સુમિત્રા અને ઉર્મિલા રડતા નથી. હનુમાનજીએ કહ્યું કે માં આપનો દીકરો મૂર્છામાં છે, અમને ગદગદિત થઈ રડવું આવે, પણ શું કરીએ, અને આપની આંખમાં આંસુ નહીં માં, આનું કારણ શું? જનેતા છો,
ત્યારે સુમિત્રાએ કહ્યું હતું કે હે હનુમાન, મારો લખન મૂર્છામાં છે, કદાચ એને મૂર્છા ન વળે ને તો હજી મારી પાસે રામની સેવા માટે એક દીકરો છે શત્રુહન, હું એને અર્પણ કરીશ, એટલે નથી રડતી. ઉર્મિલજી પાસે ગયા, દેવી લખન પ્રભુ મૂર્છામાં, આપને દુઃખ નથી થતું? ત્યારે ઉર્મિલા કે છે, લક્ષ્મણના પત્ની ઉર્મિલા કે હનુમાન, મારા પતિ મૂર્છામાં છે જ નહીં. હનુમાન ન હોય પણ જેણે 12 વર્ષ સુધી નિદ્રા અને નારીનો ત્યાગ કરી અને પ્રદક્ષિણા કરી છે સીતારામજીની, એને કદી મૂર્છા આવે નહીં. પણ એ હનુમાન મારા પ્રભુ દયાળુ છે રામ, એને એમ થયું કે મારો લખન થાક્યો છે, એટલે રામ છે ને એને ગોદમાં લઈ અને પંપાળે છે, અને હનુમાન લક્ષ્મણને ઊંઘ આવી ગઈ છે. લક્ષ્મણ ક્યારે ઊંઘ મૂર્છામાં નહીં આવે, એને કંઈ થવાનું નથી, મને રડવાનું શું કામ આવે. આ રામાયણના પાત્રો જીવનમાં દુઃખ આવે ને ત્યારે સમજણ સાથે વિશ્વામિત્રજી પોતાના સિદ્ધાશ્રમમાંથી સરયુ ગંગામાં સ્નાન કરી દશરથ મહારાજના દરબારમાં પધાર્યા અને દશરથજી દંડવત પ્રણામ કરી આસન આપ્યું વશિષ્ઠની બાજુમાં. વશિષ્ઠ ગુરુજી વિશ્વામિત્રજી, દશરથે પૂછ્યું, બાપજી આપના આગમનનું કારણ કાંઈ? મારી સેવા, હું રામ લખનને લેવા આવ્યો છું, મને રાક્ષસો મારા યજ્ઞ કાર્યમાં બહુ વિઘ્ન કરે છે. કોઈ પણ સત્કાર્ય છે ને એમાં વિઘ્ન, આસુરી વૃત્તિ વિઘ્ન નાખે જ, વ્રત ભંગ કરે. રામ લક્ષ્મણ કોણ છે એ વિશ્વામિત્ર તો જાણે છે, પણ દશરથની આંખમાં આંસુ આવ્યા. ચોથે પણ શું તો હોવું ચારી, હે ગુરુજી ચોથી અવસ્થા ઉતરા અવસ્થાએ મને આ બાળકો મળ્યા છે, કદાચ પાણી વિના માછલું જીવી શકે ને તો દશરથ રામ વિના જીવી શકે? કારણ કે વિશ્વામિત્ર સામે બીજું તો બોલાય નહીં. હરિચંદ્રનો ઇતિહાસ જુઓ, વશિષ્ઠ અને વિશ્વામિત્રના ઝઘડામાં હરિચંદ્રના સત્યની કસોટી કેટલી થઈ. છેલ્લે 7 સોનામોર માગી, 3માં હરિચંદ્ર, 3માં તારામતી, 1માં રોહિત, એ વેચાઈને એને આ પૂરી પાડી હતી, પણ સત્ય નહોતું છોડ્યું. વિશ્વામિત્ર મહાન તપસ્વી, 10,000 વર્ષ લેખે 60,000 વર્ષ તપ કરેલો પુરુષ, એની સામે કેમ બોલવું? પણ વશિષ્ઠે બાજી સંભાળી લીધી, દશરથને એક બાજુ લઈ ગયા. ભાઈ તું મુંજાશમાં, આ નિમિત્ત છે શાનું તને ખબર? બાપજી શાનું? તારો રામ 16 વર્ષની ઉંમરે એક સુકુમાર કન્યા પરણીને આવવાનો છે, એનું નિમિત્ત વિશ્વામિત્ર છે, એ કન્યા પરણવા માટે જાય છે, માટે જા રા, તું જલ્દીથી રામલખનને મોકલ. અને રામલખન ને બોલાવ્યા, દશરથ મહારાજ ખુશ થયા. રામ સભામાં આવ્યા એટલે શું થયું ખબર? દશરથજીને વંદન, વશિષ્ઠ મહારાજને વંદન, વિશ્વામિત્રને વંદન, અને રામ સભાને વંદન કરે છે રાજકુમાર હોવા છતાં. અમિત રૂપ પ્રગટ રહે કાલા, જથા સોગ મિલે સભી કૃપાલા. જ્યારે વનવાસ પૂરો કરીને આવે એક એક માણસને મળ્યા છે એવા રામ. દશરથજીએ કહ્યું, રામ લખન વિશ્વામિત્ર ગુરુજી સાથે જશો, એણે એક શબ્દ બોલ્યા નથી,
જેવી પિતાજીની આજ્ઞા, જાઓ તમારી માતાઓની રજા લઈ આવો. રામજી રજા લેવા ગયા, માએ લીલું પીતાંબર પહેરાવ્યું, લખનને પીળું પીતાંબર, બંને. આજે વિશ્વામિત્ર ગુરુજી હારે વિદાય લે છે. વિશ્વામિત્રનો સિદ્ધાશ્રમ આજે પ્રતિક રૂપે હોય બિહારનું બક્સર શહેર છે, અને બક્સર શહેરને પાદર આ સિદ્ધાશ્રમ આવેલો છે. એ સમયે જંગલ હતું. સિદ્ધાશ્રમ જવા માટે રામ લખન વિશ્વામિત્ર એટલે વિશ્વનો મિત્ર. આપણે બધાના મિત્ર બનવું બહુ અઘરું છે. આપણે માની એક જગત મારું મિત્ર છે, પણ આ તો જગન મિત્ર એટલા માટે છે કે જગન મિત્ર વિશ્વામિત્ર એટલા માટે બન્યા કે જેની પાછળ બ્રહ્મ ચાલે. રામ એ બ્રહ્મ છે, રામ પરબ્રહ્મ છે, લક્ષ્મણ શબ્દ બ્રહ્મ છે. શબ્દ બ્રહ્મ, પરબ્રહ્મ અને શબ્દ બ્રહ્મ જેની પાછળ ચાલે એ જગન મિત્ર, જગતનો મિત્ર. મૈત્રી ભાવનું પવિત્ર ધરણું મુચહૈયામાં વહ્યા કરો, શુભ થાવો આ સકળ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહો, એવી ભાવના નિત્ય રહો. ગુણથી ભરેલા ગુણજન દેખી સ્તવનો બન્યા, પણ મિત્ર ભાવ રામે સુગ્રીવ સાથે, ભગવાન કૃષ્ણ સુદામા સાથે અજોડ મૈત્રી સંબંધ કોને કહેવાય એ બતાવ્યું. રામને લક્ષ્મણને બલા અને અતિબલા નામની બે વિદ્યા આપી અને ભૂખ તરસ ન લાગે. આજે પણ હિમાલયમાં એવી વનસ્પતિઓ છે, પણ આપણે એને ઓળખીએ નહીં, એટલે એટલા માટે એને ચાખવાનો પ્રયત્ન ન કરવો. એવી પણ વનસ્પતિ છે કે જેને ચાખી અને આંખો જતી રહે. એટલે એ મને હિમાલયમાંથી આવેલા સાધુઓએ વાત કરી છે કે પહેચાન વિના ઉનકો સ્પર્શ મત કરના, એમ કહ્યું. ઓળખીએ તો જ એને અડવું, નહીં અડવાથી પણ નુકસાન થાય અને લાભ પણ એટલો થાય. જે બલા અને અતિબલા વિદ્યા થોડુંક ચાલ્યા, ચિત્કાર કરતી પેલી તાડકા આવી. વિશ્વામિત્રે કહ્યું, મારો પ્રભુ સ્ત્રી શરીર છે, પ્રથમ ગ્રાસે મક્ષિકા પેલે કોળીએ માર. વિશ્વામિત્ર માત્ર બીજું એક જ વાક્ય બોલ્યા, રામ નહીં મારો તો સાંભળો, સર્વ અનિષ્ટોનું મૂળ આ છે, માટે જ્યાંથી અનિષ્ટો ઉત્પન્ન થતા હોય ને એ મૂળને કાપવું જોઈએ. અને રામજીએ તરત જ ધનુષ બાણ ચડાવી તાડકાને મારી નાખી. અનિષ્ટોનું મૂળ જ્યાં એને કાપવું જોઈએ. હું એટલા માટે જ આપને લાવ્યો છું, અનિષ્ટો દૂર કરો. આશ્રમ પર પધાર્યા તાડકાને મારીને. તાડકા ઈર્ષાનું સ્વરૂપ છે. સુપનખા એટલે સુરપણખા એ વાસનાનું પ્રતીક છે, અને મંથરા એ મોહનું મમતાનું પ્રતીક છે. ત્રણે ભાઈઓ એક એકને મારી, તાડકાને રામે મારી, સુરપણખાને લક્ષ્મણે સજા કરી, અને મંથરાને શત્રુઘ્ને સજા કરી છે. વાસના છે જેટલી બી અઘરી છે, એ તો રામની કૃપા હોય ને તો જ વાસના દૂર થઈ શકે. જ્ઞાની નામ પીતે તાંસી દેવી ભગવતી હિસા, બલાદાય કૃષ્ણ મોહાય મહામાયા પ્રિય છતી. એમાંથી બચવું એ કોઈ સદગુરુ કે પ્રભુની કૃપા હોય ને. આજે વિશ્વામિત્રએ પહોંચીને તૈયારીઓ કરી યજ્ઞની, યજ્ઞ મંડપ બધું તૈયાર હતું. યજ્ઞ શરૂ થયો. રામજી દરેક દરવાજે, રામ લખન રાક્ષસો આવે પણ દરેક દરવાજે એને દેખાય. આપણા શરીરના નવ દરવાજા, પ્રત્યેક દરવાજે રામ કૃષ્ણ માતાજી જે માનતા હોય. નવ દ્વારવાળી આ નગરીમાં કામ ક્રોધ રૂપી દુર્ગુણો
થાણા જમાવીને બહાર બેઠા કે ક્યારે પ્રવેશ કરી જાઉં, પણ હરિ કૃપા કરે તો જ થાય. આજે રામલખન ચોકી કરે સુબાહુને માર્યો, મારી છે ને પાતા સહિત બાણ મારીને દૂર ફેંકી દીધો. યજ્ઞ સફળ, જેના યજ્ઞમાં ભગવાન માટે યજ્ઞ કરીએ અને એનું રક્ષણ કરવા સાક્ષાત શ્રીહરિ હોય એનો યજ્ઞ સફળ થાય જ ને. વિશ્વામિત્રનો યજ્ઞ સફળ, સાધના સફળ થઈ, રામ એને દ્વારે પધાર્યા. જનકપુરીથી કુમકુમ પત્રિકા આવી, વિશ્વામિત્રે વાંચી, રામલખનને કહ્યું તમે આવશો જેવી ગુરુજીની આજ્ઞા. સમય થયો ને એટલે વિશ્વામિત્ર રામલખનને લઈ જનકપુરી તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં એક નિર્જન આશ્રમ આવ્યો, કોઈ સ્ત્રી જાણે ચિતરેલી હોય એમ, શિલાવત પથ્થરવત પડી હતી. હે રામ, આ ગૌતમ મહામુનિના પત્ની અહલ્યા છે, આપની રાહે છે, એને ચરણ સ્પર્શ કરાવો, ચૈતન્ય આવશે એનામાં. સ્ત્રી શરીરને પ્રભુ અડી ન શકું, પણ રામે જમણો તરણ ઊંચો લઈ અને રામની ચરણ રજ્જા એના પર પડીને તરત જ અહલ્યા માતામાં ચૈતન્ય આવ્યું. ગૌતમ ઋષિ દોડતા પધાર્યા અને ગૌતમ અને અહલ્યાએ રામની પૂજા અને સ્તુતિ કરી. રામાયણમાં છે પરસોત પદ પાવન શોક ન સાવન પ્રગટ ભઈ તપ પુંજ સહી દેખ તર ઘુનાયક જન સુખદાયક જન મુખ હોઈ કર ચોરી રહી અતિ પ્રેમ અધીરા ફુલક શરીરા મુખ નહી અવઈ વચન કહી અતિ પ્રેમ અધીરા ફુલક શરીરા મુખ નહી અવઈ વચન કહી અતિશય બડ ભાગી ચરણ હિલાગી જુગલ નયન જલ ધાર બહી ધીરજ મન કિન્હા પ્રભુ કહો ચિન્હા રઘુપતિ કૃપા ભગતિ પાઈ અતિ નિર્મલ બાની સ્તુતિ ઠાની ધ્યાન ગમ્ય જય રઘુરાઈ અતિ નિર્મલ બાની સ્તુતિ ઠાની ધ્યાન ગમ્ય જય રઘુરાઈ. અહલ્યા માતાનો ઉદ્ધાર કરી ગૌતમ પત્ની અહલ્યા રામલખનને લઈ વિશ્વામિત્ર જનકપુરીના રસ્તે જનકપુરી પહોંચ્યા. આંબાવાડિયામાં ઉતારો. જનક મહારાજને ખબર પડી, પોતે પધાર્યા, વિશ્વામિત્રની પૂજા કરી. જનકની એવી શક્તિ હતી ને કે કોઈ મનુષ્ય દેહ સામે એને આંખ જતી નહીં, પણ રામ લક્ષ્મણને જોઈને આકર્ષાયા. વિશ્વામિત્રને પૂછ્યું, કોઈ નૃપકુલ બાલક કે ઋષિકુલ? વિશ્વામિત્રે હસતા હસતા કીધું, તમે જ ઓળખી લો ને કોણ થઈ. જનકે ધ્યાન ધર્યું ને ત્યાં તો દેખાયું, નેતિ નેતિ નિગમ કઈ ગાવા, જેને વેદો નેતિ નેતિ કહીને ગાય છે. ઉભય બેશ ધરી યહ આવા, એ મનુષ્ય દેહ ધરી અને પધાર્યા. જનકે હાથ જોડ્યા, મારા મહેલમાં પધારો ને નહીં, અમારા ગુરુજી ત્યાં અમે. જનક મહારાજ ગયા. સાંજ પડી, વિશ્વામિત્રએ સુંદર પ્રસંગો કહી. વિશ્વામિત્રએ રામલખનને શસ્ત્રવિદ્યા અને શાસ્ત્રવિદ્યા બંને શીખ્યું.
રામ લખન ગુરુજીના ચરણ દાબે રામ થાક્યા એટલે શું ગયા લક્ષ્મણે રામના ચરણ સવારે લખન વહેલા ઉઠ્યા છે રામજીને સ્નાનની વ્યવસ્થા કરી બંને ભાઈઓ નાહી ધોઈ ગુરુજી માટે દંત ધાવન સ્નાનની વ્યવસ્થા કરી ગુરુજીને આજ્ઞા લઈને પુષ્પ લેવા ગયા માળી દોડ્યો રામ લખનને જોઈને કે આપ અહીં ઊભા રહો જે ફૂલ બીલીપત્ર જોઈએ હું લાવી દઉં નહીં અમારા ગુરુજીની સેવા અમારે જાતે કરવાની છે આપ અમને આજ્ઞા આપો બગીચો તમારો છે કોઈને ત્યાં જઈએ તો એને આજ્ઞા લઈને આપણે લેવા જોઈએ રામ લખન પોતે ફૂલ પુષ્પ દુર્વા બીલીપત્ર તુલસીદળ ચૂંટે છે અને એ જ સમયે ત્યાં શું બન્યું દેહી યવ સરસી તાત આઈ ગિરિજા પૂજન જનની પઠાઈ એ જ સમયે સીતાજી સખીઓ સાથે નીકળ્યા લક્ષ્મણ તો બોલકા એણે જોયું હે મોટા ભાઈ આ પહેલી સ્ત્રી જેનો સ્વયંવર સહી લાગે છે રામજી કે આપણે ફૂલ તોડીએ પણ સીતાજીએ રામના દર્શન કર્યા રામ અને સીતાની આંખો મળી એ વાત તુલસીદાસજી લઈ આવ્યા છે અને પછી સીતા માતા માં ભવાનીના મંદિરે જય જય ગિરિબા રાજ કિશોરી જય મહેશ મુખ ચંદ્ર ચકોરી આ ભવાનીની પૂજા આ બાજુ રામ લખન પુષ્પ લઈને ગયા વિશ્વામિત્ર પાસે લક્ષ્મણે યાદ અપાવ્યું ગુરુજી જે કન્યાનો સ્વયંવર છે ને એ કન્યાને અમે જોયું વિશ્વામિત્ર બોલ્યા સુફલ મનોરથ હોવ તમારે રામ લખન ભયે સુખારે એ કે તમારો મનોરથ સફળ થશે એ રામ સમય થયો શિવ ધનુષ્ય જે શિવ ધનુષ પરશુરામજીએ ને ભગવાન શંકરે આપ્યું હતું શિવજીએ ત્રિપુરાસુર નામના ત્રણ રાક્ષસોનો નાશ કરી અને એ ધનુષ પરશુરામજીને આપ્યું પરશુરામ તો ચિરંજીવી છે એને બધે જ ફરવાનું હોય સાત ચિરંજીવીઓ અશ્વત્થામા બલિ રિવાસો હનુમાન ચ વિભીષણ કૃપા પરશુરામ ચ સપ્તે તે ચિરંજીવી આ ભાગવત કથામાં સ્થૂળ યા સૂક્ષ્મ રૂપે સાતે ચિરંજીવીઓ આવી જાય કારણ કે વ્યાસ ભગવાનને આવવું પડે એમનું પુસ્તક રચેલું છે રચયિતાને આવવું પડે હનુમાનજી આવે બલિરાજા એમનું ચરિત્ર એને આવવું પડે અશ્વત્થામા એ પણ આવે છે કયા રૂપે આવે એ નક્કી નહીં અશ્વત્થામા વિશે એવું કહેવાય છે કે એમને જે શ્રાપ હતો પણ 3500 વર્ષ પૂરા થશે એટલે શાપથી મુક્ત થશે અત્યારે એના મસ્તક પર જે લોહી વહેતું ને એવું નથી જૂનાગઢમાં અશ્વત્થામાનો ડુંગર છે નર્મદા કિનારે નર્મદા મૈયા ઉત્તરવાહિની થાય છે ત્યાં અશ્વત્થામાં સ્નાન કરવા આવે છે એવું ત્યાંના લોકો જેને દર્શન થયા એ કહે છે આ કોઈ કાલ્પનિક કે અતિશયોક્તિની વાત નથી જૂનાગઢમાં દામોદર કુંડની સામે જ અશ્વત્થામાં ડુંગર છે અને અશ્વત્થામાં ત્યાં વિચરે છે એ ચિરંજીવીઓ આ કથામાં યોગબળથી પધારતા હોય છે એ પરશુરામજી પણ ચિરંજીવી એણે જનકને ધનુષ આપ્યું
નક્ષત્રી કરીને એટલે આપણે એમ કંઈ ક્ષત્રિયોને નહીં, એ જનક દશરથ બધાને ઘેર જતા. જે રાજાઓ લાયક ન હતા એને ઉતારી એણે ધર્મનું રાજ્ય સ્થાપ્યું. એ ક્ષત્રિયોને સહસ્ત્રબાહુ, જે સહસ્ત્રાર્જુન હતો, અનિતિના માર્ગે રાજ્ય ચલાવનાર રાજાઓ હતા, એણે દૂર કર્યા છે. ઉવાડો ફેરવો એનો ક્ષત્રિયો સાથે પરશુરામજી એમને ઘેર પધારતા તો શિવધનુષ શું કામ આપે જનકને? એક શક્તિ છે શિવધનુષ. સીતાજી 3 વર્ષના હતા ત્યારે ઘોડો કરી નમતા, અને ત્રિપુરાસુર છે ને દરેકના આપણા હૃદયમાં છે, શિવ કૃપા કરે તો જ હળવા બને. ત્રિપુરાસુર કોણ છે? કામ, ક્રોધ અને લોભ. કામ છે એ સોનાની નગરી મારે મોહ, ક્રોધ છે એ લોખંડની નગરી મારે, અને લોભ એ ચાંદીની નગરી. શિવધનુષ રામ કૃપા કરે ને તો એ શિવધનુષથી એટલે કે શિવ સ્મરણથી કામ દૂર થાય. 300 માણસો ઉઠાવીને લાવ્યા, પ્રતિજ્ઞા જાહેર કરી. અમારા જાનકી માતા 3 વર્ષના હતા ત્યારે ધનુષને ઘોડો કરાવીને રમતા, અને એ કોઈ ઉઠાવશે એને વરમાળા આરોપશે. રાવણ પણ ત્યાં આવ્યો, પણ રાવણને કોણ, કારણ કે એનું જીવન દુષ્ટતા ભરેલું હતું. સૌ ડરે એટલે બોલાવે, કેટલાકને છે ને લોકો ડરે એટલે બોલાવે, બાકી એને સામો મળે સારું ને એવી જ પ્રાર્થના કરતા હોય. પણ રાવણ આવ્યો એટલે બધા રાજા ઊભા થઈ ગયા. રાવણ કે કેમ બોલતા નથી, બોલો રાવણ કી જાય, રાવણ કી જાય. એ રાવણની જે પોતે જ પોતાને જય બોલાવે, આ દુષ્ટતા. રાવણે ધનુષ ઉચક્યું કારણ કે દુર્જન લક્ષણવાળો એ ધનુષ ઉચકી શકે નહીં. જેનામાં સત્ય, સ્નેહ, સમર્પણ, ધર્મ, નીતિ અને છેલ્લું શીલ હોય ને એ ધનુષ ઊંચકી. 5 ગુણ જોઈએ, જેનામાં સત્ય હોય, શીલ હોય, સ્નેહ હોય દરેક પ્રત્યે. રામ લોકાભિરામમ રણરંગ ધીરમ, રામ એક માટે બોલાયું લોકાભિરામ, લોકોના રામ દરેકને મળે. વાનરો રીંછોથી લઈ દરેક પ્રત્યે સ્નેહ ધરાવે એ રામ. ધનુષ તો એ 5 ગુણ ધરાવતો એ વ્યક્તિ ઊંચકી શકે. રાવણ પડ્યો, ધનુષ એની ઉપર પડ્યું એટલે રાજાઓ કોઈ હિંમત કરી નહીં કે રાવણ જેવો રાવણ પડ્યો આપણું કામ નહીં. આ 5 ગુણ જે જાણે એ ઉઠકી શકે ને. હવે જનક મૂંઝાયા, રાજસભામાં હાથ જોડ્યા, ઋષિસભામાં ગયા વિશ્વામિત્ર પાસે. ગુરુજી પુરુષોત્તમે બહુ સુંદર લખ્યું છે. પુરુષોત્તમ છે રામમય હતો, ધંધો દરજીનો કરે પોરબંદરમાં, બહુ વર્ષ નથી થયા ને પણ પુરુષોત્તમ લખે છે. પણ રામ પ્રત્યે વિશ્વામિત્ર બાજુમાં ઊભા છે. જનકે ઈશારો કર્યો, હે ગુરુદેવ મારો સંતાપ તો મીટાવો. લક્ષ્મણ થોડા ખીજાયા પણ વિશ્વામિત્ર હતા ત્યાં સુધી રામે આ બાવડું દબાવ્યું. ગુરુજીને આજ્ઞા થાય તો બેસ નીચે. છેવટે વિશ્વામિત્રએ આજ્ઞા કરી, હે રામ તમે ધનુષ ઉઠાવવા નથી આવ્યા, મારી સાથે આવ્યા, પણ જનકનો સંતાપ આપના સિવાય કોઈ મીટાવી શકે એમ નથી. જનક એ સંત છે, સંતને થયેલો વિષાદ પરમાત્મા જ મીટાવી શકે. જીવને થયેલો વિષાદ સંત મીટાવી શકે, પણ સંતને થયેલો વિષાદ, આ પરીક્ષિતને વિષાદ થયો ને એ વિષાદ સુખદેવજી મટાડે.
અર્જુનને થયેલો વિષાદ કૃષ્ણ મિટાડે. ગીતાના પહેલા અધ્યાયનું નામ અર્જુન વિષાદ યોગ છે. અર્જુનને થયેલી વ્યાકુળતા એ તો કૃષ્ણ મિટાવી શકે, જનકને થયેલી વ્યાકુળતા રામ મિટાવી શકે. પણ એક પાછો મત છે, ક્યારેક પ્રભુને પણ વિષાદ થાય તો એનો વિષાદ સંત જ મિટાવી શકે. પરસ્પર છે, પરમાત્માને જ્યારે વ્યાકુળતા થાય ને તો એ વ્યાકુળતા સંત જ દૂર કરી શકે. આજે વિશ્વામિત્ર બોલ્યા, ઉઠો રામ, હે રામ, ઉઠો રામ, ભંજો ભવ ચાપા, ભેટહુ તાત જનક પરિતાપા, ઉઠો રામ, ભંજો ભવ ચાપા, ભેટહુ તાત જનક પરિતાપા, ઉઠો રામ, ભંજો ભવ ચાપા, મેટહુ તાત જનક પરિતાપા, ઉઠો રામ, ભંજો ભવ ચાપા, ભેટહુ તાત જનક પરિતાપા, ઉઠો રામ, ભંજો ભવ ચાપા, મેટહુ તાત જનક પરિતાપા. રામ ઉઠો. અને આજે રામ ગુરુજીને આજ્ઞાથી, ઉઠે છે. શું કર્યું? પ્રથમ ઋષિ સભાને વંદન કર્યા, વિશ્વામિત્રને પગે લાગીને. રાજસભાને વંદન, સિંહનો બાળ ચાલે એમ ધીમે ધીમે. રાવણ તો સીધો ધનુર્ધનુક વાગ્યો, મેં તો કૈલાસ ઉચક્યો એવો અભિમાન હતો, એટલે માએ બ્રહ્માંડનો ભાર મૂકી દીધો, કદાચ સીતાજી અને ઘેર જશે તો મરશે નહીં આ. પણ રામ છે, જ્યારે ત્રિપુરાસુરને માર્યું હતું ત્યારે વિષ્ણુએ બાણ બન્યા હતા, એ બાણ છે આ. બ્રહ્મા સારથી બન્યા, ગ્રહો આરા બન્યા, ધનુષ પાસે જઈ યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મા ભવાનીએ કહ્યું, હે રામ, દિવ્ય તેજ ફેલાવો, લૌકિક રીતે તમને કોઈ જોવો ન જોઈએ, અલૌકિક છો રામ તમે. રામે અલૌકિક તેજ દિવ્ય ફેલાવ્યું, સૌને આંખો બંધ થઈને એ સમયે રામજીએ ધનુષને ઉઠાવ્યું અને જોરથી પણસ ખેંચીને અને કડળ ભૂસ કરતું ધનુષ તૂટી ગયું, ધનુષનો ભંગ થયો. સવે જયકાર કરો, બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી જય. સીતાજી વરમાળા લઈને ઊભા, રામ દોડતા વિશ્વામિત્ર પાસે, ગુરુજી મારા માતા પિતા જોઈએ. જનક મહારાજને સતાનંદ મુનિને વિશ્વામિત્રે કહ્યું, અયોધ્યા કુમકુમ પત્રિકા લખો. કુમકુમ પત્રિકા લખાય ત્યાં સુંદર પ્રસંગ બને છે. જનકપુરીના માણસો અયોધ્યા ગયા. દશરથજીને કહ્યું, આપ જલ્દી ખૂબ મોટી જાન લઈને પધારો. દશરથજી રાજી થયા. ગુરુજી બોલ્યા હતા કે રામ એક સુકુમાર કન્યા લઈને આવશે, અને એવા આનંદમાં આવી ગયા ને એની પાસે નવલખો હાર હતો ગળામાં, એ સીધો કાઢી અને જનકપુરીના માણસોને બરાબર સમજ્યો, જ્યાં પહેરાવા ગયા ને ત્યારે પહેલાં હાથ જોડ્યા કે હે મહારાજ, અમે કન્યા પક્ષના માણસો છીએ, અમારાથી તમારો નવલખો હાર ન લેવાય. નોકરો બોલતા હતા. કન્યા પક્ષના માણસો, જે કન્યાનો વિક્રય થઈ રહ્યો છે, કન્યાનો દેશ રામાયણ કે કન્યાની રકમ લેવામાં આવે ને, પુરાણોમાં લખ્યું છે, કન્યા વિક્રય એ રૌરવ નરકનો અધિકારી બને છે. જનક મહારાજ તૈયારી કરે, દશરથજી ખૂબ મોટી જાન લઈને. સતાનંદ મુનિ અને નારદજીએ મુહૂર્ત કાઢ્યું, માગસર શુક્લ પંચમી ગુરુવાર ગોરજ સમયે, ગાયોનું ધન ચાલીને આવતો હોય ને એને ગોરજ સમયે આ મુહૂર્ત લેવાયું. ગાયોની ધૂળ કોઈ મુહૂર્ત ન મળતું હોય તો ગૌધલિક સમય
ગાયોનું ધન શરીર આવે ને એની ધૂળ ઉડે પવિત્ર સમય. કવિ પુરુષોત્તમ લખે છે, આવ્યા કૌશલ્યાના કોટિલા કુમાર જનક પુર જોવાને, આવ્યા કૌશલ્યાના કોટિલા કુમાર જનક પુર જોવાને, આવ્યા સીતાજીના ભાવિ ભરથાર જનક પુર જોવાને, આવ્યા સીતાજીના ભાવિ ભરથાર જનક પુર જોવાને, જનક પુર જોવાને, જનક પુર જોવાને. રામ લક્ષ્મણના રૂપ જોઈ સૌના નયનો ઠરે, રામ લક્ષ્મણના રૂપ જોઈ સૌના નયનો ઠરે, નાના બાલકના વૃંદ પ્રભુ, નાના બાલકના વૃંદ પ્રભુ રામની સંગે ફરે, જનક પુર જોવાને, હરે રામની સંગે ફરે જનક પુર જોવાને, આવ્યા વૈષ્ણવને દેવા દીદાર જનક પુર જોવાને, આવ્યા વૈષ્ણવને દેવા દીદાર જનક પુર જોવાને, આવ્યા સીતાજીના ભાવિ ભરથાર જનક પુર જોવાને, આવ્યા સીતાજીના ભાવિ ભરથાર જનક પુર જોવાને, જનક પુર જોવાને, જનક પુર જોવાને. જનક રાજાએ ધનુષ મંડપ માહે ધર્યું, જનક રાજાએ ધનુષ મંડપ માહે ધર્યું, નહીં કોઈ રાજાએ, નહીં કોઈ રાજાએ એને તો ઊંચો કર્યું, જનક પુર જોવાને, હરે એને તો ઊંચો કર્યું જનક પુર જોવાને, હવે આવ્યા એના તોડનાર જનક પુર જોવાને, હવે આવ્યા એના તોડનાર જનક પુર જોવાને, જનક પુર જોવાને, જનક પુર જોવાને. રામ લક્ષ્મણ પધાર્યા અને આવ્યા મંડપ માય, રામ લક્ષ્મણ પધાર્યા અને આવ્યા મંડપ માય, હાથ ધરતા ધરતા હરે પ્રભુ, હાથ ધરતા ધરતા ધનુષ તૂટ્યો ત્યાંય, જનક પુર જોવાને, હરે ધનુષ તૂટ્યો ત્યાંય જનક પુર જોવાને, થયો ત્રણે ભુવન માટંકાર જનક પુર જોવાને, થયો ત્રણે ભુવન માટંકાર જનક પુર જોવાને, જનક પુર જોવાને, જનક પુર જોવાને. વાઘે દેવતણા દુદુંબી અને પુષ્પવૃષ્ટિ જોને થાય, વાઘે દેવતણા દુદુંભી અને પુષ્પવૃષ્ટિ જોને થાય, નરનારી સૌ મળીને, નરનારી સૌ મળીને સાથે સૌ મંગલ ગાય, જનક પુર જોવાને, હરે સાથે સૌ મંગલ ગાય જનક પુર જોવાને, દેવી સીતા આરોપે વરમાળ જનક પુર જોવાને, દેવી સીતા આરોપે વરમાળ જનક પુર જોવાને, જનક પુર જોવાને, જનક પુર જોવાને. જનક રાજાની ટેક રામે પૂરી કરી, જનક રાજાની ટેક
રામે પૂરી કરી રામ સીતા પરણે રામ સીતા પરણે ધન્ય ધન આજની ઘડી જનક પુર જોવાને હરે ધન્ય ધન્ય આજની ઘડી જનક પુર જોવાને દાસ પુરુષોત્તમ પીરસે ભગવાન જનક પુર જોવાને દાસ પુરુષોત્તમ પીરસે ભગવાન જનક પુર જોવાને આવ્યા સીતાજીના ભાવી ભરથાર જનક પુર જોવાને આવ્યા કૌશલ્યાના કોડીલા કુમાર જનક પુર જોવાને જનક પુર જોવાને જનક પુર જોવાને બોલીએ શ્રી સીતારામજી મહારાજ કી જય. ધામધૂમથી લગ્ન લેવાયા અને ખૂબ પ્રેમપૂર્વક દશરથ મહારાજ અને જનકજી આનંદમાં છે. આનંદ સમાતો નથી, કારણ કે રામ સચિદાનંદ ઘન દિનેશા, આનંદ જ જ્યાં હોય. ખૂબ સમય સુધી રામ જાન રોકાણે જનકે ભારે હૈયે, પણ દશરથ મહારાજના બીજા ત્રણ પુત્રો સાથે, લક્ષ્મણજી સાથે ઉર્મિલા, ભરતજી સાથે માંડવી અને શત્રુઘ્ન સાથે શ્રુતકીર્તિના લગ્ન કરી આપ્યા અને વિદાય આપી. જનક વિદેહી હોવા છતાં પિતા છે ને દીકરીને માટે, જેમ શકુંતલાના વિદાય વેળાએ કણવ ઋષિ રડ્યા એમ જનકની આંખમાં આંસુ. દશરથ સાંત્વન આપે, ભારે હૈયે વિદાય લઈ લખ્યું છે કે રસ્તામાં પરશુરામજી મળ્યા, રામનો અને પરશુરામનો સંવાદ. રામજીએ છેલ્લે આટલું કહ્યું કે પ્રભુ આપ અંદર જુઓ તો. ધ્યાન ધર્યું, ખ્યાલ આવી ગયો કે રામા અવતાર થઈ ચૂક્યો, એનું તેજ પ્રભુને અર્પણ કરી પરશુરામજી હિમાલય પરથી પ્રયાણ કરી ગયા. જાન અયોધ્યા પધારી, સુખના દિવસો જતા વાર લાગતી નથી. વશિષ્ઠ મહારાજ અને દશરથજીએ કહ્યું કે મારો રામ ગાદીએ બેસે એવી મારી ઈચ્છા છે ગુરુદેવ, હું ભજન કરવા. વશિષ્ઠ કહે છે તમારા રામને ગાદીએ જે દિવસે બેસવું હોય એ જ શ્રેષ્ઠ દિવસ. આ નક્કી થયું, પણ વિધાતાએ કંઈક જુદું ધાર્યું. દેવતાઓની સભા ભરાય કે રામ ગાદીએ બેસે. દેવતાઓએ સરસ્વતીને વિનંતી કરી કોઈ પણ હિસાબે રામ ગાદીએ ન બેસે, નહીતર અધર્મ વધુ ફેલાશે. સરસ્વતીએ ના પાડી કે અયોધ્યાનો કોઈ માનવી હોય ને એનું કાંઈ કરી શકું નહીં. દેવતાઓએ કહ્યું, સ્તુતિ કરી, ઘોર રૂપે મહારાવે સર્વ શત્રુ ભયંકરી, ભક્તવ્યો વરદે દેવી ત્રાહી મામ શરણાગતમ, જટાજૂટ સમાયુક્તે લોલજી વાંત કારણે, દૃતિ બુદ્ધિ કરે દેવી ત્રાહી મામ શરણાગતમ. હે માં કૃપા કરો. અને આ સમયે માં સરસ્વતીએ વિઘ્નેશ્વરી દેવીનું રૂપ લીધું. નજર કરી તો અયોધ્યાના કોઈ જીવો માંથી કંઈ કરી શકે એમ હતા નહીં.